नमस्कार मित्रों, हूँ जयेश प्रजापति, गुरुकृपा एकेडमी यूट्यूब चैनल में आप सबनो हार्दिक स्वागत करूँ छूँ। मित्रों, आज आप धोरण 10 की अंदर बेसिक गणित पेपर सोल्यूशन जो रहा है। कांची शाला विकास संकुल गांभोय खाते पेपर है, आ बराबर प्रथम परीक्षा पेपर है, जेनी अंदर विभाग ए आप संपूर्णपणे जोई चूक्या छे। विभाग बीना जे आगळना दाखला है आप जोई चूक्या छे, अने आज विभाग बीना बीजा चार एक दाखला आप आ वीडियो अंदर जोवाना छे। तो खास मित्रों, वीडियो अंत सुधी जोजो, वीडियो गमे तो लाइक अवश्य करजो, बीजा मित्रों ने पण शेयर करजो। चैनल पर जो नवा हो चैनल सब्सक्राइब कर बाजू बेल आइकन दबावानो भूलता नहीं। मित्रों, आज पेपर सॉल्यूशन है ये तमने बोर्ड की परीक्षा की अंदर खूब काम लगते। जो रिपीटर विद्यार्थी हे तो एमना माटे तो खूबज अगत्यना आ पेपर सॉल्यूशन बनी रहे। तो 20 नंबर क्वेश्चन जो है तो आपने बे समीकरण आपेला है और कीधु लोपनी रीते उकेल मेड़व। तो बने समीकरण मैं लखी राख्या है, तो बने नंबर आप दी आप आने आप दी समीकरण नंबर एक, आने आप दी समीकरण नंबर बे। चलो, लोपनी रीत जैसे आप करता हो मित्रों तो शूत हो तो अँ ते जु अ चार है, अँ बे बराबर, अँ प्लस है, अँ माइनस, प्लस माइनस होने जो बने पद सरखा हो तो यह लोप थी जाए। मैं आप शू करव पड़ से, समीकरण ने बे वड़े गुणव पड़ से। तो अँ लखीए कि समीकरण एक ने, सॉरी, समीकरण आपने बे ने, समीकरण बे ने बे वड़े गुणी समीकरण एक अने समीकरण बे उकेलता। तो समीकरण एक तो आपने एमने लखी देवानुं छे, अहीं लखी दईए 3x वत्ता 4y बराबर 10। समीकरण बे ने बे वड़े गुणवानुं छे, तो अहीं बे एक्स ने आपणे बे वड़े गुणीशुं तो केटला थई जशे, अहीं 4x, ए ज रीते बे वाय ने पण बे वड़े गुणीशुं तो माइनस 4y, अने बे ने बे वड़े गुणीशुं बे बे 4। चलो, हवे अहीं निशानी बदलवानी जरूर नथी, केम जो ऊपरनी ने नीचेनी बधाने निशानी जो सरखी होय तो निशानी आपणे बदलवी पड़े, पण ऑलरेडी अहीं निशानी बन्नेनी डिफरन्स एटला माटे डायरेक्ट अहींथी लोप थी जैसे। तो 4y 4y उड़ी गया, तो 3x वत्ता 4x तो के 7x थी जैसे, 10 और 4 के 14। मैं हम आ बने वे क्यों संबंध कहवा से, गुणाकार आ बाजू आ तो भागाकार, तो 14/7, तो 7 × 14 मे एक्स बराबर अपन के मड़ी गया है 2। चलो, हवे आ एक्स बराबर बे की किंमत आप कोईपण समीकरण में मूकी सकी, समीकरण एक में मूकी सकता है, समीकरण बे में मूकी सकता है। तो आप समीकरण एक अंदर मूकिए ये लखीए कि एक्स बराबर बे की किंमत समीकरण एक में मूकता, तो समीकरण एक लखीए आप 3x वत्ता 4y बराबर। हवे अहीं एक्स की जगह के मुकवाना है 2, तो अँ आप एक्स निकाली एक्स की जगह के लखी देवाना 2 बराबर। चलो, अँ 3 × 6 + 4y बराबर 10। हवे अहीं 6 प्लस है आ बाजू आवशे, शुं थई जशे, माइनस थी जैसे, माटे 4y बराबर 10 ओछा 6 माटे 4y बराबर 4। मैं हम आ बने वे क्यों संबंध, गुणाकार आ बाजू आए तो भागाकार, 4 उड़ी गया माटे y बराबर कितना आई गया 1। तो अँ आपने उकेल मिली गयो छे x बराबर 2 अने y बराबर 1, तो अँ तमे आंसर कर लखी सको छो x बराबर 2 अने y बराबर 1। तो मित्रों, आ रीते तमे जो एक्जाम्पल करशो तो पूरेपूरा तमने बे गुण मिली जशे। तो आनो तमे एक स्क्रीनशॉट लई लो, पछी आपणे नेक्स्ट एक्जाम्पल जोईए। 21 नंबर नो क्वेश्चन हवे आपणे जोईए कि समांतर श्रेणी 3, 8, 13, 18 डेस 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 नू 20મું पद शोधो। तो मित्रों, अहींया मैं श्रेणी लखीने राखी छे। तो मित्रों, आमां तमने पहला तो नाम निर्देश करता आवडवुं जोईए कि आपणे श्रेणीनुं 20મું पद शोधवुं छे, तो एनमुं पदनुं जे सूत्र आवे छे लखवुं पड़े, पण ए पहेला जे माहिती आपणे अहींथी मळे एवी होय ए लखी दईए। क्यूं पद शोधवानुं छे पहेला तो एनमुं पद, तो एन बराबर आपणे आपेला छे 20। चलो, पछी प्रथम पद केटलुं छे,
प्रथम पद ए बराबर केटला छे त्रण, पछी शुं आवशे सामान्य तफावत, सामान्य तफावत डी बराबर ए टू माइनस ए वन। तो आ ए वन कहवा से आ ए टू कहवाय, तो ए टू में ए वन बात करिए तो आठ ओछा त्रण बराबर पांच। तो आपने एन मड़ी गयो, ए मड़ी गयो, डी मड़ी गयो। हवे आपणे क्या नंबरनु पद शोधवुं छे, वीसमुं पद शोधवुं छे। तो अहीं डायरेक्ट वीसमा पदनुं पण सूत्र लखी शकीए अने एनमा पदनुं सूत्र लखी अने पछी एमां किंमत पण आपणे मूकी शकीए। तो अहीं आपणे जो वीसमा पदनुं सूत्र डायरेक्ट लखवुं होय तो अहीं लखी शकीए के ए ट्वेंटी बराबर ए वत्ता ओगणीस डी। તમે જો આવી રીતે લખશો તો તમારે ખાસા બે ત્રણ સ્ટેપ ઓછા થઈ જશે। શું કરવાનું, જો વીસનું પદ શોધવું હોય તો ફરજિયાત એ તો આગળ લખવાનું જ છે, અહીંયા વીસ હોય તો એક ઓછું કરીને અહીંયા લખી દેવાના ઓગણીસ ડી। માની લો કે અહીંયા સો હોય તો અહીંયા એ તો આવશે જ, પણ અહીંયા નવ્વાણું ડી આવશે। માની લો કે અહીંયા પચીસ હોય તો અહીંયા એ તો આવશે જ, અહીંયા શું આવી જશે વત્તા ચોવીસ ડી। અહીંયા જેટલા હોય એના કરતાં અહીંયા એક ઓછો કરીને લખી દેવાનું, બાકી બધું સેમ ટુ સેમ રહે બરાબર। ચાલો, માટે એ વીસ બરાબર એ કેટલો છે ત્રણ, વત્તા ઓગણીસના ઓગણીસ। ચાલો ડી કેટલો છે, ડી છે પાંચ, માટે વીસ બરાબર ત્રણના ત્રણ। ચાલો ઓગણીસ પંચા કેટલા થશે પંચાવન, માટે વીસમું પદ આપણું થઈ જશે પંચાવન વત્તા ત્રણ એટલે કે અઠ્ઠાવન। એ લખી દઈએ આપણે જવાબમાં કે આપેલ શ્રેણીનું વીસમું પદ અઠ્ઠાણું થાય બરાબર। ચાલો, એકદમ ઇઝી ક્વેશ્ચન છે મિત્રો, અને આ પ્રકારના દાખલા 100% બોર્ડની પરીક્ષામાં પૂછાવાની સંભાવના છે। તો ખાસ આને સ્ક્રીનશોટ લઈ લો, અને જો ખ્યાલ ન આવતો હોય તો બે વાર વિડીયો રિપીટ કરીને જુઓ તો 100% તમને ખ્યાલ આવી જશે। અને મારી તમને જો ભણાવવાની મેથડ ગમતી હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં કહેજો, તો મને વધારે ને વધારે તમારા માટે વિડીયો લાવવાની ખબર પડે। ચાલો, તો હવે આપણે નેક્સ્ટ એક્ઝામ્પલ જોઈએ, અથવાનો જે ક્વેશ્ચન છે આપણે જોઈ લઈએ। તો મિત્રો જુઓ, અથવાવાળો ક્વેશ્ચન આપણે જોવો છે અહીંયા। તો અહીંયા સમાંતર શ્રેણી શું આપેલી છે આપણે, અહીંયા બે સાત બાર ડેશ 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 શું આપ્યું છે, પ્રથમ દસ પદોનો સરવાળો શોધવો છે। તો એન બરાબર કેટલા આપેલા છે આપણને, અહીંયા દસ આપેલું છે। પ્રથમ પદ એ બરાબર કેટલા છે બે, જો સામાન્ય તફાવત ડી બરાબર એ ટુ માઇનસ એ વન, તો આ એ વન છે આ એ ટુ છે, તો એ ટુ સાત ઓછા એ વન બે, સાતમાંથી બે ગયા તો પાંચ બરાબર। આપણે આગળનો જે ડેટા લખેલો હતો એ જ આપણને કામ લાગી ગયો। હવે આપણને અહીંયા જો વીસમું પદ શોધવાનું કીધું હતું, અને અહીંયા શું કીધું છે દસ પદોનો સરવાળો શોધવાનું કીધું છે। તો મિત્રો, તમને જે એનમાં પદનો એન પદનો સરવાળાનું જે સૂત્ર છે એ તમને આવડવું જોઈએ, તો એ અહીં હું લખી દઉં છું કે એસ એન બરાબર એન બાય ટુ કૌંસમાં ટુ એ પ્લસ એન માઇનસ વન ઇન્ટુ ડી। માટે ચાલો, એન બરાબર કેટલા લેવાના છે, દસ લેવાના છે, અહીંયા નીચે બે, અહીંયા એન બરાબર દસ મૂકી દીધા, અહીંયા બે છે તો બેના બે બરાબર, એ બરાબર કેટલા છે બે છે તો અહીંયા બે લખી દઈએ, વત્તા ચલો અહીંયા એન બરાબર કેટલા છે દસ ઓછા એક, અને ડી કેટલો આવ્યો છે અહીંયા પાંચ। બસ આ રીતે સૂત્ર લખીને તમને કિંમત મૂકતા આવડશે તો પણ તમને એક કે અડધો માર્ક્સ મળી જશે। આગળ જોઈએ, હવે બે પંચા દસ, બે બે ચાર, દસમાંથી એક જાય તો નવ પાંચ ચાર, એસ દસ બરાબર પાંચ ચાર, નવ પંચા પિસ્તાલીસ, નવ ગુણ્યા પાંચ એટલે નવ પંચા પિસ્તાલીસ, માટે એસ ટેન બરાબર પાંચ, પિસ્તાલીસ વત્તા ચાર કેટલા થઈ જશે ઓગણપચાસ ચાર। હવે ગુણાકાર કરવો છે આપણે એસ ટેન બરાબર, હવે પચાસ ગુણ્યા પાંચ કરીએ તો બસો પચાસ થઈ જાય, પણ એમાં પાંચ ઓછા કરી દઈએ એટલે કેટલા થઈ જશે બસો પિસ્તાલીસ। ડાયરેક્ટ કોઈને ગુણાકાર ન ફાવતો તો ગુણાકાર કરી લો, ઓગણપચાસ ગુણ્યા પાંચ, પાંચ નવા પિસ્તાલીસનો પાંચડો વધી ચાર, પાંચ ચાર વીસ ને ચાર ચોવીસ બસો પિસ્તાલીસ। આ તમારો થઈ ગયો મિત્રો જવાબ, પૂરા વાક્યમાં નીચે જવાબ આ રીતે લખી દેવાનું
કે આપેલ શ્રેણીનું આપેલ શ્રેણીના પ્રથમ 10 પદોનો સરવાળો 245 થાય। બસ મિત્રો, તો આવી રીતે તમે લખશો તો પૂરેપૂરા તમને બે ગુણ મળી જશે। હવે મિત્રો જુઓ, આ બધા દાખલા કેવા છે કે જેટલી રકમ ચેન્જ કરી હોય તે કરી શકે, અહીંયા શ્રેણી ચેન્જ કરી શકે છે, અહીંયા પદોની સંખ્યા ચેન્જ કરી શકે છે, આમાં પણ એવું જ છે બરાબર। તમે એકવાર મેથડ કમ્પ્લીટલી તૈયાર કરી દેશો તો કોઈ પણ પ્રકારનો દાખલો રકમ ચેન્જ કરીને પણ પૂછાશે તો 100% તમને મિત્રો આવડશે। તો આનો પણ એક વ્યવસ્થિત સ્ક્રીનશોટ લઈ લો, તમારી નોટબુકમાં લખવા કામ લાગશે। પછી આપણે નેક્સ્ટ એક્ઝામ્પલ જોઈએ। 22માં નંબરનું ક્વેશ્ચન જોઈએ આપણે કે આવૃત્તિ વિતરણમાં એ બરાબર 50, સિગ્મા FIDI બરાબર -350, સિગ્મા FI બરાબર 35 હોય તો મધ્યક શોધો। એકદમ ઇઝી ક્વેશ્ચન છે અને આ પ્રકારના દાખલા આપણે મિત્રો છે ને વિભાગ એ, વિભાગ બી, વિભાગ સી ને વિભાગ ડી આવી રીતે વિભાગ વાઇઝ પણ પ્લેલિસ્ટ બનાવેલા છે। તો એની અંદર જઈને તમે જોશો ને તો જેટલા પણ પેપર સોલ્યુશનના દાખલા અહીં આપણે તમે જોઈ રહ્યા છો ને એ તમામે તમામ પ્રકારના દાખલા આપણે પહેલાં કરાવી ચૂક્યા છીએ અને કીધેલું છે કે આ પ્રકારના દાખલા પરીક્ષામાં પૂછાશે। તો એકવાર જઈને તમે પ્લેલિસ્ટ ચેક કરી શકો છો તો તમને પણ વિશ્વાસ આવશે અને તૈયારી કરવાની તમને ખબર પડશે। તો હવે મિત્રો અહીંયા મધ્યક શોધવાનો છે તો મધ્યકનું સૂત્ર આપણને ખબર હોવી જોઈએ કે એક્સ બાર બરાબર એ વત્તા સિગ્મા FIDI છે તો સિગ્મા FIDI ભાગ્યા નીચે શું આવશે, સિગ્મા FI બરાબર છે। તો મધ્યકના જે ત્રણે ત્રણ સૂત્રો છે એ તમને આવડવા જોઈએ, સૂત્રો તો ખાસ આવડવા જોઈએ, સૂત્ર લખીને ખાલી તમે એની કિંમત મૂકશો તો પણ તમને અડધા માર્ક્સ મળી જશે। ચાલો તો અહીંયા એક્સ બારનો એક્સ બાર એ કેટલો છે 50 વત્તા સિગ્મા FIDI કેટલું છે -350 અને સિગ્મા FI કેટલું છે 35 માટે એક્સ બાર બરાબર 50। હવે 35 એ દાન કેટલા થઈ જશે 350 થઈ જાય બરાબર। હવે પ્લસ માઇનસ શું થઈ જશે, માઇનસ થઈ જાય એટલે અહીંયા આવી ગયા તમારા 10 બરાબર। આ પ્લસ માઇનસ માઇનસ થઈ ગયું, 35 એ દાન 350 માટે એક્સ બાર બરાબર 50માંથી 10 જાય કેટલા વધશે 40 અને લખી દેવાનો આન્સર મધ્યક 40 છે બરાબર। તો આવી રીતે તમે લખશો તો આરામથી પૂરેપૂરા બે ગુણ મળી જશે ને, આમાં કંઈ જ અઘરું નથી મિત્રો, ખાલી સૂત્ર લખવાનું છે, અંદર કિંમત મૂકવાની છે, છેદ ઉડાડવાના છે ને જવાબ મેળવી લેવાનું છે બરાબર। તો આનો પણ એક વ્યવસ્થિત સ્ક્રીનશોટ લઈ લો તમારી નોટબુકમાં લખવા માટે। અને જો મિત્રો તમને આ પ્રકારના દાખલા ગમતા હોય, આ પેપરનું સંપૂર્ણ પેપર સોલ્યુશન જોઈતું જ હોય તો તમે નીચે કોમેન્ટ બોક્સમાં કરતા રહેજો કોમેન્ટ બરાબર, તો મને બીજા બધા પેપર સોલ્યુશન લાવવાની પણ ખબર પડે બરાબર છે। અથવા તો તમે જે જિલ્લાની અંદર ભણતા હોય તો તમારું જે પ્રથમ પરીક્ષાનું જે પેપર હોય એ પણ તમે નીચે આપેલ જે નંબર છે આપણો એની અંદર તમે વોટ્સઅપ કરી શકો છો, જો મને યોગ્ય લાગશે કે એના દાખલા સારા છે તો એનું પણ પેપર સોલ્યુશન હું કરાવીશ। બીજું, તમે કયા પ્રકારના પેપર સોલ્યુશન જોવા માગો છો, નવનીતના, અસાઇનમેન્ટના, અથવા તો ઘણા બધા બીજા પેપર સોલ્યુશન માર્કેટમાં હોય છે તો કયા પેપર સોલ્યુશન તમે વધારે જોવા માગો છો તો એ મને જણાવજો કમેન્ટ બોક્સમાં, તો એનું પેપર સોલ્યુશન લઈને પણ હું આવીશ। તો ચાલો મિત્રો નવા વિડીયો સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય ગુજરાત।